સૌથી પહેલા ઓવેલ શેપ લેશું અને એ શેપને ડ્રો કરી લેશું. ડ્રો કરવા માટે કીબોર્ડમાંથી શિફ્ટ કી દબાવવાની. તો સૌથી પહેલાની સાઈઝ છે એ સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ કીબોર્ડમાંથી શિફ્ટ કી દબાવી અને આવી રીતે ઓવેલ શેપ છે એ ડ્રો કરી લેશું. ત્યારબાદ લાઈન પર ક્લિક આપીશું અને આવી રીતે મિડલમાં એક લાઈન છે એ આવી રીતે ડ્રો કરશું. આવી રીતે વચ્ચોવચ્ચ શેપમાં લાઈન આવતી હોય એવી રીતે તમારે ડ્રો કરવાની રહેશે. ત્યારબાદ આવી રીતે એક પછી એક શેપમાં લાઈન છે એ ડ્રો કરતું રહેવાનું રહેશે. જો ભૂલ થાય તો Ctrl+Z કરી દો એટલે એ ભૂલ છે એ અનડુ થઈ જશે, એટલે કે એ ભૂલ છે એ જતી રહેશે. આવી રીતે રાઉન્ડ થઈ જાય પછી એક એક પણ તમે આવી રીતે ફિલઅપ કરી શકો છો અહીંયા સુધીનું. ઉતાવળ કર્યા વગર સાવ શાંતિથી આવી રીતે ડ્રો કરી લેવાનું છે. ત્યારબાદ ફિલમાં જઈ એક પછી એક રાઉન્ડ ખાલી રાખી, એક પછી એક લાઈન ખાલી રાખીને આવી રીતે કલર પૂરવાનો છે. કલર પૂરાતો જાય ત્યારબાદ ફરીથી ઓવેલ શેપ ઉપર ક્લિક કરીશું, વ્હાઇટ કલર ઉપર ક્લિક કરીશું ને આઉટલાઈન છે એ જાડી રાખીશું. જો એનાથી વધારે જાડી આઉટલાઈન કરવી હોય તો Ctrl+ દબાવવાનું અને અહીંયા છે એક ઓવેલ શેપ છે એ દોરી લેવાનું રહેશે. Ctrl+ કરો એટલે લાઈન છે એ કેવી થશે તો કે જાડી થશે અને આપણે કલર કેવો લેવાનો છે વ્હાઇટ, એટલે જે ચક્કર છે આવી રીતે તૈયાર થઈ જશે. થેન્ક યુ.